હેલો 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 ગાઈઝ, વેલકમ ટુ ડીઆઈવાય વિથ જિંદલમાં તમારું સ્વાગત છે. તો આજે છે નાઇટ અને હું કાલે સવારે જે પણ એક્ટિવિટી કરીશ એ હું ડેફિનેટલી બ્લોગમાં મેન્શન કરીશ. તો તમે વિડીયોને એન્જોય કરો. ટિલ ધેન બાય બાય. તો ગાઈઝ, આ વિડીયો જે છે ને એ લાસ્ટ વીક હું રતનપોળ સાઈડ શોપિંગ કરવા ગઈ હતી એ વખતનો છે. તો જેવા તમે ઘીકટ મેટ્રો સ્ટેશનમાંથી ઉતરો ને એટલે સામે જ આ કાકાની શોપ છે. બ્યુટીફુલ, કમ્ફર્ટેબલ અને સારા એવા ફેબ્રિક મટીરિયલમાં પ્લાઝોઝ મળે છે. મને લેગિન્સ કરતા પ્લાઝો પહેરવાની બહુ જ મજા આવે છે ગાઈઝ. તો હું આવી રીતે જોતી રહેતી હોઉં છું. અને એવામાં જ મને પ્રતિકે બતાવ્યું કે આ શોપનો જે પિલર છે ને એ આખો કલ્ચરલ છે. એમને નથી કહેવાતું આ જે અમદાવાદ જે આપણું છે હેરિટેજ સિટી. તો જેટલા બી ગુજરાતી છે અમદાવાદમાં એ લોકોને ખબર જ હશે કે અમદાવાદ શું કામ હેરિટેજ સિટી કહેવામાં આવે છે. કારણ કે એમાં જે પોળનો ને એનો જે કલ્ચર છે આ એની કોતરણી છે એ બધી એટલી યુનિક છે ને. એમાંય તમે સિટી સાઈડ શોપિંગ કરવા જાઓ ને તો એની કંઈક મજા જ અલગ છે. તો તમે જોઈ શકો છો કેવો ભર તડકો છે પણ સ્ટીલ હું આ કાકાની શોપ પર ઊભી રહીને પ્રાઇસ ને બધું પૂછું છું. ઇનફેક્ટ મેં ત્યાંથી 2 પ્લાઝોસ લીધા. બહુ સરસ છે, પ્રાઇસ બી અફોર્ડેબલ છે. બાર્ગેનિંગ નથી કરતા કાકા, ફિક્સ રેટ છે. તો 300 પર પીસ મેં લીધું છે ત્યાંથી. તો તમે આ અગર જાઓ ત્યાં શોપિંગ કરવા તો જરૂર જાજો. ગીકાટા સ્ટેશન થી જેવા નીકળશો ને એવા જ સામે લેફ્ટ સાઈડમાં કાકાની શોપ છે. અને મને જરૂરથી જણાવજો કે તમને કેવું લાગે છે શોપિંગમાં. તો આ જે ક્લિપ્સ છે ને એ વખતની છે જ્યારે અમે લોકો શોપિંગ. હેલો ગાઈઝ, અત્યારે બનાવી રહી છું હું સેવૈયા. એમાં મેં મિલ્ક, શુગર નાખવાની બાકી છે અને થોડું પાણી એડ કર્યું છે. ઇલાયચી એડ કરીશ અને આ છે ઇલાયચી, એને કરીશ. મેં 2 ઇલાયચી લીધી છે. આ છે કાલે ઘી બનાવ્યું હતું અને આજે ફરીથી આ ડબ્બો મલાઈ ભરવા માટેનો મેં સ્ટાર્ટ કરી દીધો છે. સેવૈયામાં ઉભરો આવી ગયો છે. મલાઈ ફ્રીજમાં મૂકી દીધી છે મેં. અને હવે હું થોડું ઇલાયચીને ક્રશ કરી અને સેવૈયામાં નાખીશ, જેનાથી અલગ જ ફ્લેવર આવશે સેવૈયામાં. પ્રતિક 4:15 4:30 ઇન બિટવીન એવરી ડે ઓફિસ થી આવે. એની મોર્નિંગ શિફ્ટ હોય છે. તો શ્રી જસ્ટ ઉઠી છે તો એની પણ ડિમાન્ડ છે ચોકલેટ મિલ્ક પીવાની. એના માટે ચોકલેટ મિલ્ક રેડી છે. અને આવી રીતે મેં આમ તો હું ઇલાયચીનો પાવડર જ રાખું છું પણ હવે ફિનિશ થઈ ગયો છે એટલે એને ક્રશ કરી અને નાખી દઈશ. લાસ્ટ ટાઈમ જ્યારે મેં સેવૈયા બનાવી હતી ને ત્યારે થોડી શુગર ઓછી હતી, કેમ કે શુગર ઓછી ખાવાનું પ્રિફર કરીએ છીએ. પણ પ્રતિકને વધારે ઓછી લાગી હતી તો હું હવે અત્યારે શુગર નાખીશ. કોઈ સ્પેસિફિક માપ નથી પણ રેન્ડમલી હું નાખું છું. 2.5 સ્પૂન નાખી છે અત્યારે મેં. આ પ્રતિકની ફેવરિટ ઇન્સ્ટન્ટ સ્વીટ છે. એને ક્યારેક ક્યારેક સ્વીટ ખાવાનું મન થાય, ક્રેવિંગ થાય તો જો ઘરમાં અવેલેબલ હોય ને તો હું ટ્રાય કરું કે બનાવી આપું. લાવ મને આપ. શ્રીને ખાવા છે ચોકસ ચોકલેટ મિલ્ક સાથે. તો શ્રી ખાશે ચોકસ હમણાં. એને હમણાં પ્રિપેર કરી દો. શ્રી શું કરે છે? હા, સેવૈયા ખાઈશ પછી તું? મમ્મા સેવૈયા બનાવે છે. બોલ્સ છે એમ ને આમાં. લાવ હું મિલ્ક એડ કરી દઉં. ચોક્કસ છે ને બહુ રેગ્યુલર નહીં ખાવાના હો શ્રી. બહુ હેલ્ધી ના કહેવાય. વન્સ ઇન અ વાઇલ ચાલે કોઈક દિવસ.
ઠીક છે પછી મમ્મા અલાવ નહીં કરે હા હું વ્હાઈટ મિલ્ક બી એડ કરું છું હમણાં હા કરી દઉં તને બસ ઓકે શ્રીના ચોકોસ રેડી છે શ્રી ચોકોસ બહુ ભાવે રેગ્યુલર નહીં ખાવાના ઓકે મમ્માએ શું કીધું ઓલમોસ્ટ પ્રિપેર છે બહુ જ ઇન્સ્ટન્ટ બની જાય બહુ જ ઈઝી પડે આપણા માટે જ્યારે ક્રેવિંગ સ્વીટ ખાવાનું થતું હોય ને ત્યારે તમે જોઈ શકો છો અહીંયા શ્રી જોજો ગરમ ના હોય એમ તો ગરમ નહીં જ હોય ઓકે પ્રતિક ઓફિસ થી આવી ગયા છે 4:30 ના એવરીડે આવી જાય એની મોર્નિંગ શિફ્ટ હોય છે આવીને બ્લેક કોફી પીવે છે અને પછી જો એને કંઈક ભૂખ લાગી હોય તો કંઈક નાસ્તો કરીએ અમે તો આજે એને થોડું સ્વીટ નું ક્રેવિંગ હતું તો મેં સેવૈયા બનાવી છે તો હવે સાથે હમણાં એન્જોય કરશું ચલો પ્રતિક હવે પ્રતિક નાસ્તો કરવા બેસી રહ્યા છે પ્રતિકની ફેવરિટ છે આ સેવૈયા હવે પ્રતિક જ ટેસ્ટ કરીને કહેશે કે આમાં સ્વીટ ઓછું છે કે વધારે છે કારણ કે લાસ્ટ ટાઈમ જ્યારે મેં બનાવી હતી ને ત્યારે થોડું શુગર ઓછી પડી હતી કારણ કે મારામાં શુગર ઓછી જ પડે છે તો હવે શ્રી તો પછી ટેસ્ટ કરશે પણ પ્રતિક ટેસ્ટ કરીને કહેશે કે કેવું લાગ્યું એમને ગાઈઝ મેં હવેથી એવું વિચાર્યું છે કે હવેથી 1-2 વિડીયોઝ હું ગુજરાતી કન્ટેન્ટ સાથે અપલોડ કરું તો મને કેવો રિસ્પોન્સ મળે છે મારે ચેક કરવું છે કારણ કે હજી મારી નવી ચેનલ છે તો જ્યારે હું હિન્દી કન્ટેન્ટ અપલોડ કરું છું ત્યારે મને 100 રિસ્પોન્સ મળી રહ્યો છે તો હું ટ્રાય કરીશ કે મારા જે ગુજરાતી વ્યુઅર્સ છે એને વધારે પસંદ આવશે ને મારા વિડીયો તો પછી હું ડિસાઈડ કરીશ કે વિડીયોઝ મારે ગુજરાતી કન્ટેન્ટ સાથે અપલોડ કરવો કે હિન્દી સાથે તો તમે જરૂર મેન્શન કરજો કમેન્ટમાં કે આપને કઈ લેંગ્વેજમાં વધારે પ્રિફર કરે છે કારણ કે હું બંને લેંગ્વેજમાં બોલવા માટે કમ્ફર્ટેબલ છું મને એઝ સચ કંઈ પ્રોબ્લેમ નથી પણ હું જે કંઈ ડિસિઝન લઉં છું એ વ્યુઅર્સને અકોર્ડિંગ લઉં છું છે પેઇન્ટિંગ કરે છે હેર કોમ નથી કરવું થોડી વાર પછી શું પેઇન્ટિંગ કરે છે બતાવ તો હાઉસ બનાવ્યું તારી પાસે પેઇન્ટિંગ ની આ પર્ટિક્યુલર બુક છે એમાં તો સરસ મજાનું પેઇન્ટિંગ કર ને એવું છે આ તો સરસ સ્ટીકર છે એજીસ ની વાળે કલર જાવો ના જોઈએ બરાબર ને ડન બતાવ તારું પેઇન્ટિંગ બહુ ફાઇન કર્યું છે મરમેડ વાળું કેમ આવી રીતે પેઇન્ટિંગ નું આખું પેજ બગાડસ તું એવું નહીં કરવાનું કમ્પ્લીટ બનાવવાનું આખું પેઇન્ટિંગ ના ના એવું ના હોય તને થોડું શીખવું પડે એવું લાગે છે હવે આપણે પ્રતિક પાસે જઈએ એમને કેવું લાગ્યું વાહ બધું સોફા ચટ કરી દીધું તો સારું જ બન્યું હશે હવે જમવું પડશે કે નહીં જમવું પડે ચાલશે નહીં બહુ બધું શુગર ખાઈ લીધી એટલે હવે જમવું પડશે ને હા જમવું જ પડે ને આ તો હું તો મજાક કરું છું ગાઈસ તો જો આ હજી એને નાસ્તો કર્યો આનો
તો હવે એને ડાયરેક્ટ કોફી પીવાનું ક્રેવિંગ થાય છે, અને કોફી બ્લેક કોફી બહુ પીવે છે. આમ હેલ્ધી છે, એને કોઈ આડઅસર કે એવું નથી થતું એટલે વાંધો નથી. બાકી ઘણા લોકોને ઊંઘનો ને એને પ્રોબ્લેમ થઈ જાય છે, ઘણાને કોન્સ્ટિપેશન થઈ જાય છે. અને પાછી પીવાની તો ડેવિડ ઓફ જ એમ, બીજી જે રેગ્યુલર આપણે આવતી હોય નેસ્કેફે ના પાઉચીસ આ તે એવું પાછું નથી એમને ફાવતું, એને જોઈએ તો ડેવિડ ઓફ જ. એટલે જો આ એનું મિની સેટઅપ છે કોફીનું, ત્યાં એને કેટલ રાખી છે. હા, કોફી ત્યાં છે. અને પાછું એવું છે કે કોફી આમ બહુ ઓછી નાખે ક્વોન્ટિટી વાઇઝ, પણ વધારે તો હોટ વોટર જ નાખે કે જેનાથી એને એનું ગળામાં બી બધું ક્લીન થઈ જાય. કફ કે એવું કઈ અત્યારે ઠંડી સીઝન સ્ટાર્ટ થઈ છે તો એટલે એવું છે બધું પ્રોગ્રામ એનો, જોઈ લ્યો. બ્લેક કોફી જ પીવે છે, જે અમેરિકાનો કે ને ઈ. શુગર વગર પીવે ને એટલે વાંધો નહીં, ગમે એટલી પીવે, બાકી તો આટલી બધી કોફી થોડી પીવાય. હવે એમાં ઈ છે ને થોડુંક માટલાનું પાણી નાખશે એટલે થોડું પીવાય એવું ડાયરેક્ટ થઈ જાય. ક્યારેક બ્લેક કોફી હું પણ પીવું છું, પણ મને એટલી ફ્રીક્વન્ટલી નથી ભાવતી. પણ હું નથી ભાવતી એમ કહી દે, કડવી લાગે. હા, કડવી લાગે, થોડી બીટર લાગે મને, એટલે હું એનામાંથી 2-3 સિપ્સ તો એવરી ટાઈમ લવ જ. કારણ કે આમ ગ્રીન કોફી જે છે એ બહુ સારી એમ વેટ લોસ માટે, એટલે હું પીવાની ટ્રાય તો જરૂર કરું. ચાલુ કરો. ચલો હવે હું આ બધો જે વાસણ નીકળ્યા છે ને એ કરી નાખું, કારણ કે મને બહુ પછી વાસણનો સ્ટોક થાય ગમે નહીં. રાતના વાસણ હું કોઈ મેડ કે એવું કઈ નથી રાખતી, હું જાતે જ કરું છું. એટલે જો મેડમ વાસણ કરવા બેસી ગયા છે, ઊભા રહી ગયા છે. અમે પટલાણી બહુ ચોખ્ખા હોય, થોડુંક એ ભેગું થાય ને તો એને ગમે નહીં. જિંદલ વાસણ પૂરા કરે અને હું મારો કોફીનો કપ પૂરો કરું. ગાઈઝ, હું એક ટિપ્સ અને ટ્રિક્સ શેર કરવાનું વિચારું છું અહીંયા, કારણ કે છે ને ઘણા લોકો આ સ્ક્રબ છે ને એ પાછું જે લિક્વિડ નું બાઉલ કે પછી કઈ પણ હોય ને ડિસ્પેન્સર, એમાં પાછું ને પાછું આમનો આમ મૂકી દે છે. તો એવી રીતે ના મૂકવું જોઈએ. આને છે ને પર્ટિક્યુલર અહીંયા ક્લિપ લગાવી અને હું પર્ટિક્યુલર એવું કરું છું કે 3 સ્ક્રબર જે છે ને એને હું હેંગ કરું છું, જેથી કરીને પાણી સાવ નીકળી જાય. જો સનલાઇટ આવતી હોય તો એના બેક્ટેરિયા જે જર્મ્સ જે છે ઈ ક્યાંય ને કઈ રીતે, જો આપણે આવું નવું સ્ક્રબ યુઝ કરતા રહીએ ને તો આપણને પાછું છે ને ઈ મોઢામાં કોઈ ના કોઈ રીતે પાછું આપણા પેટ સુધી જાય અને આપણને હાર્મ કરે. એટલે આ એક ટિપ્સ હું જરૂર શેર કરવા માંગીશ. જો કોઈને એવી આદત હોય ને તો પ્લીઝ થોડો સુધારો કરજો આમાં. હવે ગાઈઝ, અમે જમવા બેસે ને એ પેલા અમારો એક નિયમ છે કે અમે ફિશ ને ફૂડ આપીને જ જમીએ છીએ. તો સાંજનું ફૂડ છે ને એ પ્રતિક ઘરે હોય એટલે પ્રતિક અને શ્રી બંને થઈને આપે, કારણ કે શ્રીને બહુ ગમે છે આ બધું વસ્તુ એક્ટિવિટી. તો ફૂડ આપી રહ્યા છે ફિશને, તમે જોઈ શકો છો. જો તમારે આ એક્વેરિયમની ડિટેલ્સ વિડીયોઝ જોતો હોય ને કે આને કેવી રીતે કેર કરવી ફિશની, આની પ્રાઇસ શું હોય અને અફોર્ડેબલ તરીકો આનો શું છે, તો એના માટે છે ને એક ડિટેલ વિડીયોઝ અમે શેર કરી શકીએ જો તમે કમેન્ટ કરો ને તમને ઇન્ટરેસ્ટ હોય ને તો. જો અત્યારે ફિશિસ બધી ફૂડ લઈ રહી છે, તમને દેખાય તો રાઈના દાણા જેવું ફૂડ હોય છે. આવી ગઈ છે રૂમમાં માટે. ચાલે તો નાખી લે ને. ની આ કોણ છે? માહી તારી બેન છે? હે, જો તમે આ ટાઈપના વિડીયોઝ જોવાનું પસંદ કરતા હોય તો કમેન્ટમાં જરૂર લખજો કે તમારે આ ટાઈપના ફેમિલી બ્લોગ તમારે જોવા છે, તમે ઇન્ટરેસ્ટેડ છો તો હું
હવેથી ફેમિલી વ્લોગ્સ ગુજરાતીમાં શૂટ કરી અને અપલોડ કરીશ. અને તમારા સપોર્ટની ખાસ જરૂર છે ગાઈઝ, કારણ કે મારી ચેનલ નવી છે, એટલે થોડું તમારો સપોર્ટ મળશે ને તો મને મોટિવેશન મળતું રહેશે. તો મને વધારે ને વધારે વિડીયોઝ બનાવવા માટે હું રેડી હોઈશ. તો ગાઈઝ, તમને આ વિડીયો કેવો લાગ્યો એ પણ તમે મને જણાવજો. અને ઇન ફ્યુચર તમે કઈ ટાઈપની કન્ટેન્ટ જોવા માંગો છો એ બી તમે કમેન્ટમાં જરૂર લખજો. તો ટિલ ધેન, બાય બાય.